हे राजन, कलयुग मां द्रविड देश मां एटले के दक्षिण भारत मां घणा भक्तो थशे, अन्य स्थानों मां तो क्या क्या थशे। ज्यां ताम्रपर्णी, कृतमाला, पयश्विनी, परम पवित्र कावेरी, महानदी अने पश्चिम वाहिनी कृतमाला नामनी नदीओ वहे छे। हे राजन, जे लोको आ पवित्र नदीओनु जल पीए छे तेमनु अंतकरण शुद्ध थई जाए छे अने तेवो भगवान वासुदेवना भक्त बनी जाए छे। शरण लेवा योग्य एकमात्र भगवान ज छे। जे भक्त पूर्ण रूपे भगवान ने शरणे थाय छे ते देवो, ऋषिओ, पितृओ, परिवार अने अतिथि आ बधाना ऋणमांथी मुक्त थई जाए छे। ते आ बधामां कोईनो पण दास बनतो नथी अने तेमनो ऋणी रहेतो नथी। ते बधीज काम वासनाओनाथी अने कर्मबंधनथी पूर्ण रूपे मुक्त थईने मुक्ति अने प्रेमास्पद भगवानने प्राप्त थई जाय छे। जे प्रेमी भक्त भगवाननी अनन्य भावथी शरणागति ले छे ते भक्तोना पापकर्म भूषाई जाय छे। कदाच कोई पापकर्म अथवा निषिद्ध कर्म थई जाय तो सर्वेश्वर भगवान श्री हरि के जे बधाना हृदयमां विराजमान छे ते पोते तेना हृदयमांथी पाप वासनाओने धोईने तेने शुद्ध करी दे छे। नारद जी कहे छे, वसुदेव जी, मिथिला नरेश निमी राजा आ नव योगीश्वरो पासेथी आ प्रमाणे भागवत धर्मोनुं वर्णन सांभळीने खूब ज आनंदित थया। तेमणे पोताना ऋत्विज अने आचार्योनी साथे ऋषभनंदन नव योगीश्वरोनुं पूजन कर्युं। आ पछी आ बधा लोकोनी सामे ज ते सिद्ध महापुरुषो अंतरधान थई गया। विदेहराज निमीए तेमनी पासेथी सांभळेला भागवत धर्मोनुं आचरण कर्युं अने परम गतिने प्राप्त थया। अत्यंत भाग्यवान वसुदेवजी, मैं आपनी सामे जे भागवत धर्मनुं वर्णन कर्युं छे तेनुं तमे श्रद्धा साथे आचरण करशो तो तेमां बधी आसक्तिओथी छूटीने भगवानना परम पदने प्राप्त थशो। वसुदेवजी, तमारा अने देवकीजीना यशथी संपूर्ण जगत परिपूर्ण थई गयुं छे। केम के सर्वशक्तिमान भगवान श्री कृष्ण तमारा पुत्र रूपे पधार्या छे। तमे लोकोए भगवानना दर्शन, आलिंगन तथा वातचीत करवी, तेमने पोढाड़वा, बेसाड़वा, भोजन करावुं वगैरेना माध्यमथी वात्सल्य स्नेह करीने पोतानुं हृदय शुद्ध करी लीधुं छे, एटले के तमे परम पवित्र थई गया छो। वसुदेवजी, शिशुपाल, पौंड्रक अने शाल्व वगैरे राजाओ तो श्री कृष्णनुं सूता, बेसता, खाता, पीता, उठता वेरभावथी स्मरण करता हता तो पण तेमनी चित्तवृत्ति श्री कृष्णकार थई गई अने तेओ सारूप्य मुक्तिना अधिकारी बनी गया। तो पछी आ प्रेम भाव अने अनुरागथी श्री कृष्णनुं चिंतन करता रह्या छो तो आपने श्री कृष्णनी प्राप्ति थवामां कोई संदेह छे? वसुदेवजी, तमे श्री कृष्णने मात्र तमारा पुत्र ज न समझो, तेओ सर्वात्मा, सर्वेश्वर, कारणातीत अने अविनाशी छे। तेमणे लीला माटे मनुष्य रूप प्रगट करीने पोतानुं ऐश्वर्य छुपावी राख्यो छे। तेओ पृथ्वीने भाररूप राजाओना रूपमां रहेला असुरोनो संहार करवा अने सत्पुरुषोनुं रक्षण करवा अवतर्या छे अने तेमनी कीर्तिनुं गान करीने जीवोने परम शांति अने मुक्ति मळे छे। श्री शुकदेवजी कहे छे, प्रिय परीक्षित, नारदजीना मुखेथी आ बधुं सांभळीने परम भाग्यवान वसुदेवजी अने परम भाग्यवती देवकीजी अत्यंत आनंद साथे विस्मित थई गया। तेमनामां जे काई माया मोह शेष हता तेने तेमणे तेज क्षणे छोड़ी दीधा। राजन, आ इतिहास परम पवित्र छे। जे एकाग्रचित्त थी अने हृदयस्थ करे छे ते पोतानो तमाम शोक मोह दूर करीने ब्रह्मपदने प्राप्त थाय छे। 11मा स्कंध अंतर्गत 5मो अध्याय समाप्त। जय श्री कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। छठो अध्याय
દેવતાઓની ભગવાનને સ્વધામ સિધાવવા માટે પ્રાર્થના તથા યાદવોને પ્રભાસ ક્ષેત્ર જવાની તૈયારી કરતા જોઈને ઉદ્ધવજીનું ભગવાન પાસે આવવું. શ્રી શુકદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, એક સમયની વાત છે, બ્રહ્માજી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાની ઈચ્છાથી દ્વારકા આવ્યા. તેમની સાથે તેમના પુત્ર સનકાદિ, બીજા દેવતાઓ, પ્રજાપતિની સાથે જ ભગવાન શંકર પણ ભૂતગણોની સાથે આવ્યા. ઇન્દ્ર મરુદગણોને લઈને આવ્યા. 12 આદિત્યો, 8 વસુઓ, બંને અશ્વિની કુમારો, ઋભુ, અંગિરા ઋષિના વંશજ ઋષિ, 11 રુદ્રો, વિશ્વે દેવો, સાધ્યગણો, ગંધર્વો, અપ્સરાઓ, નાગો, સિદ્ધો, ચારુણો, ગુહ્યકો, ઋષિઓ, પિતૃઓ, વિદ્યાધરો અને કિન્નરો, આ બધા બ્રહ્માજીની સાથે આવ્યા. ભગવાનનો શ્યામ સુંદર વિગ્રહ શ્રી કૃષ્ણ રૂપે બધાના મનને આનંદ આપનારો હતો. કૃષ્ણાવતાર દ્વારા તેમણે એવી લીલા કરી અને એવી મંગળકારી કીર્તિનો વિસ્તાર કર્યો કે જેનું ગાન, શ્રવણ અને વર્ણન કરવાથી બધા પ્રકારના પાપ સમૂહોનો નાશ થઈ જાય છે. તે દ્વારકા નગરી બધી રીતે સમૃદ્ધ અને શોભાથી સંપન્ન હતી. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની રૂપ માધુરીનું નિર્મિશેષ તથા અતૃપ્ત નેત્રે દર્શન કરીને બધા કૃતાર્થ થઈ ઘણી વાર સુધી તેમને નિહાળી રહ્યા. દેવતાઓએ ભાવપૂર્ણ હૃદયથી સ્વર્ગના બગીચાના દિવ્ય પુષ્પોથી જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણને ઢાંકી દીધા અને સુંદર સ્તોત્રોથી અર્થસવર વાણી દ્વારા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓએ કહ્યું, હે સ્વામી, અમે આપના ચરણ કમળોમાં નમસ્કાર કરીએ છીએ. અમારી બુદ્ધિ, ઇન્દ્રિયો, પ્રાણ, મન અને વાણી દ્વારા આપને સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ. મુમુક્ષુજનો આપના આ ચરણ કમળોનું ખૂબ જ શ્રદ્ધા, ભક્તિ તથા સદભાવથી યુક્ત થઈને અંતઃકરણમાં ચિંતન કરી પોતાના સુદૃઢ કર્મબંધનના પાસને કાપી નાખે છે. આપના આ ચરણ કમળમાં અમારા વારંવાર નમસ્કાર છે. હે ભગવાન, આપની ત્રિગુણાત્મક માયા સમજવી બહુ કઠણ છે. આ માયા દ્વારા, આ વ્યક્ત દ્રશ્ય જગતનું આપ રજોગુણ દ્વારા પોતાનામાં જ લીલાથી જ નિર્માણ કરો છો. સત્વગુણ દ્વારા તેનું પાલન કરો છો અને તમોગુણ દ્વારા તેનો સંહાર પણ કરો છો. આ બધું કરવા છતાં પણ આપ તેનાથી લેપાતા નથી, કારણ કે આપ આત્મસુખમાં જ રમણ કરો છો. તેમાં માયાનો પડદો નથી, તેથી જ આપ નિરંજન એટલે કે દોષોથી રહિત છો. આપ પોતાના અખંડ સ્વરૂપભૂત પરમાનંદમાં મગ્ન રહો છો. હે સ્તુતિ કરવા યોગ્ય પરમાત્મા, જેમનું અંતઃકરણ શુદ્ધ નથી તેવા લોકોની ચિત્તશુદ્ધિ વિદ્યાભ્યાસથી, વેદાધ્યયનથી, દાન, તપ, યજ્ઞાદિ ક્રિયાઓથી થઈ શકતી નથી. પરંતુ હે ઋષભ, શુદ્ધ અંતઃકરણવાળા આપના ભક્તો આપના લીલા ચરિત્રોનું, આપના પ્રભાવનું, આપના યશનું અને આપના કલ્યાણકારી ગુણોનું વર્ણન કરે છે, તેનું શ્રવણ કરે છે. આમ કરવાથી શ્રદ્ધા દ્રઢ થાય છે, તેનાથી પરાભક્તિ ઉત્પન્ન થાય છે, તેનાથી તેમનું અંતઃકરણ તુરંત પવિત્ર બની જાય છે. હે પ્રભુ, આપના ચરણ કમળ અમારા તમામ અમંગળોનો નાશ કરવા માટે અગ્નિ બનીને ભસ્મ કરી દે. આપના આ જ ચરણ કમળને આપના ભક્તો પ્રેમમાં તરબોળ થઈને પોતાના હૃદયમાં ધારણ કરે છે. આ બધું અમારા કલ્યાણની વૃદ્ધિ કરનારું થાવ. પોતાની ઇન્દ્રિયોને જેમણે વશમાં રાખી છે તેવા આપના ભક્તો આપનું સાયુજ્ય પ્રાપ્ત કરવા માટે ત્રણેકાળ, વાસુદેવ, શંકરષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ એ ચતુર્વ્યૂહના રૂપમાં આપના જ ચરણ કમળોની ઉપાસના કરતા રહે છે અને તેથી તેઓ સ્વર્ગને ઓળંગીને આપના પરમધામમાં પહોંચી જાય છે. આપના ભક્તો વેદોક્ત વિધિથી હાથમાં હવિષ્યાન્ન લઈને યજ્ઞના આવાહનીય વગેરે અગ્નિમાં અર્પણ કરીને
આપના જ ચરણ કમળોનું ચિંતન કરે છે। જ્ઞાન માર્ગ દ્વારા તત્વનો સાક્ષાત્કાર કરવા માટે યોગીઓ આપના જ આ ચરણ કમળોનું ચિંતન કરે છે। તે જ પ્રમાણે આપની માયા સ્વરૂપને પણ જાણનારા જિજ્ઞાસુ ભક્તો આપના જ ચરણ કમળોનું ચિંતન કરે છે। આ પ્રમાણે આપના પ્રેમી ભક્તો આપના ચરણ કમળને જ પોતાના સર્વોત્તમ આરાધ્ય માનીને તેમની ઉપાસના કરતા રહે છે।